આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક. મહત્વના સમાચાર સાથે હું દીક્ષિતા. રાજકોટ શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. મોરબી હાઈવે પર ભારે પવન સાથે વરસાદ વરસ્યો. કાગદડી છત્તરમાં પણ ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદને પગલે શહેરીજનોમાં આનંદ છવાઈ ગયો છે. શહેરમાં સવારથી જ ઠંડક ભર્યું વાતાવરણ છવાઈ ગયું છે. આપ જોઈ શકો છો રાજકોટ ખાતેના દ્રશ્યો. રાજકોટમાં સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે જે વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઉભી થઈ છે. વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ અને સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે નોકરિયાત વર્ગને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે આજે ત્રીજા દિવસે છે તે રાજકોટની અંદર છે તે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી 5 દિવસ છે તે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર છે તે ભારેથી અતિભારેની વરસાદ પડશે તેવી શક્યતા સેવાઈ રહી હતી. જેના પગલે આજે ત્રીજો દિવસ છે જે આગાહી કરવામાં હતી અને એના ત્રીજા દિવસે છે તે રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર છે તે આજે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે છે તે ધીમી ધારે એકરસ વરસાદ છે તે વરસી રહ્યો છે. જે પ્રકારે અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રાજકોટના હાથસમા રેસકોર્સ રિંગ રોડ ઉપરના દ્રશ્યો છે કે જે અત્યારે વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે. આ જ પ્રકારનો વરસાદ છે તે સવારના 9 વાગ્યાથી છે તે તમામ વિસ્તારોની અંદર વરસી રહ્યો છે. જે પ્રકારે રાજકોટ શહેર વિસ્તારની વાત કરી તે મુજબ રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર પણ આજે સવારથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે. જેના પગલે ક્યાંક ને ક્યાંક રાજકોટના વાતાવરણની અંદર છે તે ઠંડક ઝડપથી પ્રસરી જવા પામી છે. તો સાથે જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના પગલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશી જરૂરથી જોવા મળી રહી છે. કારણ કે ખેડૂતો દ્વારા છે તે પ્રથમ વરસાદે છે તે વાવણી કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ વાવણી લાયક વરસાદ છે તે નહોતો થઈ રહ્યો હતો અને તેના કારણે ખેડૂતો દ્વારા છે તે વરુણ દેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવતો હતો અને તેના ભાગરૂપે આજે જ્યારે વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે. આજે સવારથી જ આ પ્રકારનો વરસાદ છે તે રાજકોટના વિસ્તારોની અંદર છે તે વરસી રહ્યો છે. જેના કારણે ખેડૂતોનો ક્યાંક રાહતનો શ્વાસ જરૂરથી લીધો છે. કારણ કે તેઓના પાકને ક્યાંક ને ક્યાંક નવજીવન મળ્યું હોય તેવું પણ તેઓ માની રહ્યા છે અને આગામી સમયની અંદર છે તે સારો વરસાદ થાય અને તેઓને પાકનું સારું ઉત્પાદન થાય તેવી પણ આશા છે તે ખેડૂતો રાખી રહ્યા છે. ખાસ કરીને રાજકોટની અંદર વાત કરવામાં આવે તો રાજકોટમાં આ વર્ષે છે તે તાલુકાઓની અંદર 11 તાલુકા પૈકી 7 તાલુકાની અંદર 125થી વધારે એમએમ વરસાદ છે તે નોંધાઈ ગયો છે અને બાકીના જે 4 તાલુકા છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક 100 એમએમ જેટલો વરસાદ છે તે નોંધાઈ ચૂક્યો છે અને હજુ પણ ચોમાસાની ઋતુ છે તે બાકી છે ત્યારે ખેડૂતો પણ સારા પાકની આશા છે તે રાખી રહ્યા છે. રાજકોટની અંદર કુલ 5,50,000 હેક્ટરની અંદર છે તે ખેડૂતો દ્વારા છે તે વાવેતર કરવામાં આવ્યું છે અને તેનું પણ પાક આ વખતે સારો ઉત્પાદન થાય તેવી આશા રાખી રહ્યા છે. તેવામાં જ્યારે વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક સારા વરસાદની આગાહી હતી અને સારા વરસાદની આશાથી તે પણ ક્યાંક અત્યારે સારી એવી અત્યારે છે તે સાચી નીવડી હોય તેવું પણ લાગી રહ્યું છે અને ખેડૂતોના જે અત્યારે વરસાદના પગલે જે પાકને નિષ્ફળ જવાની ભીતિ હતી તે ક્યાંક હવે દૂર થઈ ગઈ હોય તેવું પણ લાગી રહ્યું છે અને ખેડૂતો અને રાજકોટના વાસીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક જરૂરથી ખુશી જોવા મળી રહી છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, ઝી 24 કલાક, રાજકોટ. તો રાજકોટના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. અંડરપાસ પાસેના દ્રશ્યો જોઈ શકો છો. સવારથી જ અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકોને સાવચેતીના ભાગરૂપે ત્યાંથી અવરજવર બંધ કરવામાં આવી છે અને જે રીતે આપ દ્રશ્યો જોઈ શકો છો ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ બીજી તરફ અવિરત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ સર્જાય છે. રાજકોટ શહેરની અંદર આજે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે છે તે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. જે પ્રકારે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે જેના પગલે ક્યાંક ને ક્યાંક રાજકોટવાસીઓમાં ખુશી જરૂરથી છે. કારણ કે વાતાવરણની અંદર છે તે ઠંડક પ્રસરી જવા પામી છે. તો અત્યાર સુધીમાં રાજકોટની અંદર છે તે 11 વાગ્યા સુધીમાં લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે પણ નોંધાઈ ચૂક્યો છે. જેના પગલે ક્યાંક ને ક્યાંક શહેરી વિસ્તારની અંદર જે નીચાણવાળા વિસ્તાર છે તેની અંદર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ રાજકોટનું લક્ષ્મીનગર અંડરબ્રિજ કે જ્યાં થોડા જે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસે તો પણ પાણી ભરાઈ જતા હોય છે અને તે જ નાલાની અંદર અત્યારે પણ 1.5 ઇંચ વરસાદના પગલે છે તે પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. જેના પગલે નાલાની અંદરથી બહાર છે તે અવરજવર વાહનોની છે તે ખોરવાઈ ગઈ છે. જે પ્રકારે અંદર જે વાહનો જઈ રહ્યા છે તે અત્યારે ફસાઈ ગયા છે અને તેને પણ બહાર કાઢવાની પ્રયાસ છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. વરસાદને પગલે ક્યાંક ને ક્યાંક જે લક્ષ્મીનગરનું નાલું છે તેમાં પાણી જરૂરથી ભરાઈ રહ્યા છે અને તેના પગલે અત્યારે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ જ પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટના અનેક વિસ્તારોની અંદર જોવા મળે છે. કારણ કે
જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે તેમાં આગળ પાણી ભરાઈ જવાના દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને તેના જ કારણે અત્યારે પણ લક્ષ્મીનગરનું નાલું છે કે જ્યાં પણ પાણી ભરાઈ ગયા છે અને આ જ પ્રકારે રાજકોટના એસ્ટોન ચોક તેમજ યાજ્ઞિક રોડ સહિતના વિસ્તાર છે કે જ્યાં આગળ પણ પાણી ભરાઈ ગયા છે તેના કારણે લોકોને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની વાત એ છે કે રાજકોટવાસીઓ મુશ્કેલીનો સામનો કર્યા છે અને રાજકોટવાસીઓ આ મુશ્કેલીને સહન કરવા પણ તૈયાર છે કારણ કે તેઓને છે તે વરસાદની જરૂરિયાત હતી અને તે વરસાદ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે કારણ કે અષાઢ મહિનો પૂર્ણ થવા આવ્યો છે અને ત્યારે અત્યારે માત્ર ને માત્ર 7-8 ઇંચ જેટલો વરસાદ છે તે આ મહિના દરમિયાન નોંધાયો છે. ત્યારે જે વરસાદની લોકો રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ અત્યારે આવી રહ્યો છે અને તેને પણ લોકો છે તે વધાવી રહ્યા છે. અત્યારે વાહનો અંદર જઈ તો રહ્યા છે પરંતુ તે વાહનો ક્યાંક ક્યાંક ફસાઈ જાય તેવી સમસ્યા છે તે સર્જાઈ શકે છે. મોટી સંખ્યામાં અહીંયા આગળ જોવા મળે છે કે ટ્રાફિક છે તે પણ અત્યારે જામ થઈ જતો હોય છે. જે રીતે વરસાદ ધીમો થયો છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે પાણી છે તે પણ ઉતરતું જોવા મળે છે. પરંતુ અત્યારે જે રીતે રાજકોટવાસીઓ જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા તે વરસાદ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. આજે સવારથી જે રાજકોટમાં છે તે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક રાજકોટવાસીઓમાં ખુશીનો માહોલ જરૂરથી જોવા મળી રહ્યો છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, ઝી 24 કલાક રાજકોટ.